Okay, good evening બધા. હોપ બધાએ જમી લીધું છે અને આરામથી બેઠા છે. અને I'm glad કે લેડીઝ લોકો છે, because ઘણી વાર લેડીઝ લોકો કહે છે કે મારા હસબન્ડને આમ થાય છે, એ ડોક્ટર પાસે નથી જતો. અને it's અને ઘણી બીમારીની વાત કરશું તે બે જણાને તમને ઇફેક્ટ થશે, એટલે it's important કે હસબન્ડ એન્ડ વાઇફ are here, right? અને દીપકભાઈ બોલ્યા કે તમે પ્રેઝન્ટેશન પછી પ્રેઝન્ટેશન માં તમને કઈ પ્રોબ્લેમ હોય, તમને પૂછવું હોય પૂછજો, because it makes it more interesting. તો આપણે આન્સર ક્વેશ્ચન કરે બીજા માણસને બેઠા હોય ઊંઘ કાઢે એની કરતા કે બીજી બાજુ ટીવી પર ફૂટબોલ જોતા હોય કે કંઈ જોતા હોય, કદાચ એ લોકોને માઇન્ડ થાય કે ઓ યસ ઇટ્સ અ ગુડ ક્વેશ્ચન, મને પૂછવું હતું પણ નથી પૂછાયું કે મને શરમ આવે છે. સો પ્લીઝ આસ્ક, અને જ્યારે ક્વેશ્ચન પૂછવું હોય તો જસ્ટ આસ્ક. ઓલરાઇટ, સો હું તમને અત્યારે જરાક મારા સ્ક્રીન બતાડીશ અને તેમાંથી જ્યારે બોલવું હોય તો બોલજો, બેન, એનીવન. ઓલરાઇટ, ઓકે. આજે આપણે વાત કરવાના છે માણસોની હેલ્થ. ઓલરાઇટ, ઘણી જાતના પ્રોબ્લેમ થાય માણસોની હેલ્થમાં, પણ લેડીઝ લોકોને સેમ પ્રોબ્લેમ્સ થાય, એની વાત કરશું આપણે આજે. બટ ઇટ્સ સ્લાઇટલી મિક્સ. ઘણા બીજા સ્પેસિફિક પ્રોબ્લેમ માણસોને થાય એના પણ હોય છે. પણ ધીઝ આર ધ સોર્ટ ઓફ થિંગ્સ આપણે વાત કરી શકીએ માણસની હેલ્થમાં. હાર્ટ ડિઝીઝ, સ્ટ્રોક્સ, ડાયાબિટીસ, આલ્કોહોલ. ઘણી વાર આલ્કોહોલ માણસો પીતા હોય, શરાબ પીતા હોય, પણ કોઈને કહે નહીં બારે, એને ઘરમાં ગુસ્સો કરે, તકલીફ કરે, ઘરે પીધેલા થઈને આવે, કપડાં બગાડે, ઘણી જાતના થાય. કેન્સરની તો આપણે પહેલા વાત કરી છે, પણ મેનની સ્પેશિયલી ટાઈપનો કેન્સર થાય વધારે, પ્રોસ્ટેટનું કેન્સર. અને એના ગોળા હોય ટેસ્ટિકલ, એનું પણ કેન્સર થાય. અને બીજો પ્રોબ્લેમ માણસો વાત નહીં કરે મેન્ટલ હેલ્થ, એટલે આપણી મગજની બીમારી. Now, majority of the majority is simple. Okay, complicated મગજની બીમારી થાય, સ્કિઝોફ્રેનિયા, જે માઇન્ડ કમ્પ્લીટલી જતી રહે, દેખાય, કોઈના નોઈઝ સાંભળે, એ જુદી જાતની, એ તો તમને ઇઝીલી પારખ કરી શકે. પણ જે બીજી મેન્ટલ હેલ્થ છે, કોમન મેન્ટલ હેલ્થ, એન્ઝાયટી એટલે વરીઝ કરતા હોય, ડિપ્રેશન કરતા હોય, સુવાતું નહીં હોય, બહુ થાક લાગતો હોય, એ પણ જ્યાં મેન્ટલ હેલ્થનું એ પ્રોબ્લેમ હોય, પણ તમને કહીશ કે રીતના ગોથવાની. ઇનફર્ટિલિટી એટલે વધારે માણસો બધા હશે પાસ દેટ ઇનફર્ટિલિટી એજ, એટલે ઉંમર વધારે હશે, પણ તમારા છોકરા કે ફેમિલીમાં કોઈને પ્રોબ્લેમ થતા હોય આપણે વાત કરી શકીએ. માણસોની સ્પર્મ કાઉન્ટ, એટલે જ્યારે ફર્ટિલિટી ના થાય, પ્રેગ્નન્સી ના થાય, તો ઘણી વાર માણસોને લો સ્પર્મ કાઉન્ટ પણ થાય. આપણે વાત કરશું માણસો સેક્સ નહીં કરી શકે, ઇરેક્ટાઇલ ડિસફંક્શન ઘણા માણસોને થાય છે. એટલે શું કે સેક્સ્યુઅલી ટ્રાન્સમિટેડ ડિઝીઝ, એટલે કંઈ નહીં કરવું હોય ને કર્યું હોય, ફરવા ગયા હોય ને ક્યાં, એની વાત કરી શકશું. અને વન ઓફ ધ કોમનેસ્ટ થિંગ માણસોને વધારે ઇન્જરી થાય છે, ઘણા બધા ટૂલ્સ લઈને બેસો ને ગેરેજમાં કે ગાર્ડનમાં, તો ઇન્જરી થાય. આજે જો મારું પણ ગઈ વીકે થઈ ગયું, હેમર મારી હતી, બધાને થાય, પણ એની એ પ્રોબ્લેમ થાય ઘણી. ઓકે, તો તમારે શું પહેલા વાત કરવી છે, બોલો તમે માણસો, લેડીઝ લોકો. એક રેખાબેને કીધું કે લેક ઓફ એનર્જી એક છે, બીજું શું વાત કરવી છે તમારે, બોલો. એનીવન, ફોન ને અનમ્યુટ કરજો. તમને વાત કરે કંઈક બોલવું હોય તો અનમ્યુટ કરજો. બધાને મ્યુટ કરેલા છે એટલે અનમ્યુટ કરવું પડશે તમને વાત કરવી હોય તો. ઓકે, તમે વિચાર કરતા હોય તો હું તમને કહું, માણસોની હેલ્થમાં 5 માણસમાંથી 1 માણસો મરી જાય before the age of 65, 20%. Alright, and 75 વર્ષની થાય 75, and 40% of the men will die. આપણી એશિયન પોપ્યુલેશનમાં જરાક વધારે આ ધોળિયાના નંબર્સ છે. So it's an important fact that if you want તમારે જીવવું હોય વધારે તો કરી શકો. એટલે તમારે ઉંમર 40 થાય ત્યાર પછી વર્ષો તમારા જીપી પાસે જાઓ, તે લોકો તમને ચેક કરી આપશે. તે કરતા દર વર્ષની કોલેસ્ટ્રોલની કંઈ જરૂર નથી, પણ હાઈ હોય ને કોલેસ્ટ્રોલ તો દવા આપી શકે, ટ્રીટમેન્ટ કરી શકે. ડાયાબિટીસ હોય ટ્રીટમેન્ટ કરી શકે, બ્લડ પ્રેશર ટ્રીટમેન્ટ કરી શકે. એ લોકો તમે ડોક્ટર પાસે જશો, તે લોકો તમારી વજને માપે અને હાઈટ પણ માપે.
અને એમાંથી એ લોકો રેશિયો હોય કે બોડી માસ ઇન્ડેક્સ એ 30 થી વધારે હોય એનું મીનિંગ કે તમારું વજન બહુ વધારે છે, એનાથી તમારે ઓછું વજન કરવા પડે. એટલે તમે કમર વાપરો, આ કમરમાં બેલ્ટ પહેરો અને 37 ઇંચીસની થઈ જાય વેસ્ટ, એનો મીનિંગ કે તમને હેલ્થ પ્રોબ્લેમ થવાના છે. સો એનીવન, જુવાન હોય કે ઓલ્ડ પીપલ હોય, 37 થાય, યુ મસ્ટ વરી. આલ્કોહોલની વાત કરું જરા પછી કરશું પાછા, કે પુરુષો મેન 14 યુનિટ્સ વીકના પી શકે. 14 યુનિટ્સ એટલે 7 પોઈન્ટ. એક અડધું પોઈન્ટનું એક યુનિટ ગણે. પબની મેઝરનું વિસ્કી, બ્રાન્ડી, જીન એવા સ્પિરિટ્સ હોય તે 1 યુનિટ. એટલે 14 યુનિટ્સ એટલે 7 પોઈન્ટથી વધારે પીતા હોય તમે તો તમારી હેલ્થમાં પ્રોબ્લેમ થશે. કેવી જાતના પ્રોબ્લેમ? લીવરના પ્રોબ્લેમ થાય, કોલેસ્ટ્રોલના પ્રોબ્લેમ થાય, શુગરના પ્રોબ્લેમ થાય, વજનના પ્રોબ્લેમ થાય, એક્સરસાઇઝ અને માઇન્ડના પ્રોબ્લેમ થાય, વરીઝ થાય, થાક લાગે, એ બધી થઈ શકે. અને લેડીઝ લોકોના અબાઉટ 12 યુનિટ્સ છે, એટલે 6 પોઈન્ટ. એટલે ઘરે બેસીને તમે એક જીનને ટોનિક મારતા હોય સાંજા માસીઓ તો કાળજી રાખજો તમે. ઓકે. અને ખાવા માટે, હેલ્થ માટે તમે જનરલી દિવસના એટલીસ્ટ 5 ટાઈપ્સના ફ્રૂટ ને વેજીટેબલ ખાવું જોઈએ. એટલે ફ્રૂટ તમે ખાવો તો ડિફરન્ટ રંગના હોય તો સારું. ઓકે, હું કહું છું કે શનિવારે વેમ્બલી ગયો તો ત્યાંથી બોક્સ ઓફ મેંગોઝ લઈ આવ્યો હતો. Now mangoes not healthy. It's full of sugar. It's not good for your health. But better fruit is things like berries. Strawberry આવે છે, blackberry આવે છે, blueberry આવે છે. Bananas 1 or twice a week. Apples are good. Oranges are good. Satsumas are good. Chantra. Okay. So, and vegetables, anything. તમે ખાવો તો green spinach, beans, salads, એ બધા. એક્સરસાઇઝ કરો તો નોર્મલી તમારે વીકમાં દરરોજ ના ખરીદના અડધો કલાકનું તો ચાલવું જોઈએ. વેધર કોઈ ત્યાં સારી હોય, ખરાબ હોય, કોટ પહેને જવાનું, અડધો કલાકનું તો ચાલવું જ જોઈએ તમારે. તમે પેપરમાં વાંચશો અને ઓલા ફિટબીટ કે ઘડિયાળ પહેરતા હોય એમાં કહેશે તમારા છોકરા લોકો કે દરરોજના 10,000 સ્ટેપ કરવાની. That's a bit of nonsense really. I mean, the evidence has shown કે 6,000 સ્ટેપ કરો તોય ઓલરાઈટ છે, પણ અડધો કલાક સુધી તમે ચાલો દિવસના, it's good enough. જીમમાં નહીં જવા પડે, and it's completely free. All right. એટલે so that's some of the things you can do. કોઈ બીજાને કોઈ વિચાર છે કે શું વાત કરવી છે બી? We'll plod on otherwise. દીપકભાઈ કોઈ સ્પીચ ચેટમાં નથી લખ્યું? No, nothing. કઈ નથી લખ્યું અત્યારે. Okay. So let's start with mental health. મગજની બીમારી. મગજની બીમારી ઘણી જાતની હોય છે. સિમ્પલ બીમારી હોય, પણ 40% એટલે 40% of the men કોઈની સાથે વાતે નહીં કરશે કે એને મગજમાં પ્રોબ્લેમ છે. આપણી પ્રેશર, મેઇન પ્રોબ્લેમ એ લોકો કહેશે કે કામનું પ્રેશર, ઘરનું પ્રેશર, મનીનું પ્રેશર ને હેલ્થનું પ્રોબ્લેમ. ઘણી જાતની વરીઝ હોય ઘરે. પૈસાને અત્યારે ઘણાને પૈસાની ટાંગી ચડે છે અત્યારે, બીકોઝ બિલ્સ વધારે થાય છે, ગેસ, ઇલેક્ટ્રિસિટી, એનાથી એ વરીઝ થાય. તમારા વાઇફ્સને કદાચ નહીં કહેતા હોય હું વરી કરું છું પૈસા ક્યાંથી આવશે, પેન્શનથી પૈસાથી બિલ્સ આપી શકશો કે નહીં, તમને કઈ બીમારી હોય, કામ કરતા હોય તો ત્યાં વર્કનું એ પ્રેશર હોય તો ત્યાંથી એ લોકો તમને ફોર્સ કરતા હોય. તેથી તમને થાય છે એન્ઝાયટી એટલે વરીઝ. હું એની સાથે વાત કરીશ તમને કેવા સિમ્ટમ. ડિપ્રેશન પણ થાય. અને ઘણી વાર માણસોને એટલી ખરાબ ડિપ્રેશન થાય તે લોકોને થાય કે લાઈફ જીવી શકું કે નહીં, કે લાઈફ સ્ટોપ કરી નાખે. અને આઉટ ઓફ ઓલ ધ પીપલ હુ ટેક ધેર ઓન લાઈફ, એટલે કોઈ સુઇસાઇડ કરે એમાંથી 70% or 77% are men. So it's a big problem for men. May not be an Indian population, but it's also generally our country. 4 out of 5 people are men who commit suicide. So it's a big issue in mental health. And there are different types of other mental health issues. So depression. કેવી રીતના પાર હકો ડિપ્રેશન? કે તમારે પૂછવા હોય તો ક્વેશ્ચન તમે અનમ્યુટ કરીને પૂછી લેજો. લો મૂડ એટલે આપણું મૂડ જરાક ઓછું થઈ જાય, ઇન્ટરેસ્ટ ઓછો હોય. એટલે તમે કહેશો કે લાવ આપણે ફરવા ગયા, નથી જવું, બેસીને સોફા પર બેસીને બીજું કંઈ નહીં કરશે, એનાથી એ લો મૂડ કહે. અને મૂડ લો હોય તો કંઈ ઇન્ટરેસ્ટ જ ના હોય તમારે. રાતના લેટ સૂશો, ઊંઘ આવશે અને સવારના 5-1 વાગે જાગી જશો તમે.
ઓકે, એટલે પુઅર સ્લીપ એટલે ઊંઘ ઓછી આવે. એ જ્યારે ઊંઘ ઓછી આવે, સ્પેશિયલી તમે સવારના બહુ વહેલા, આપણા ઇન્ડિયનમાં હેબિટ હોય માણસોને, પણ એનાથી જરાક તમે વહેલા ઉઠતા હોય, અત્યારે કદાચ લાઇટ થતી હોય તો વહેલા ઉઠી જાય, ઇટ કુડ બી અ સાઇન ઓફ ડિપ્રેશન. ઓકે, તમે ઓછી સ્લીપ કરતા હોય, ખાવાનું ઓછું થઈ જાય. ના માણસો એડમિટ નહીં કરે, પણ વી ઓલ ક્રાય સમટાઈમ્સ. પ્રોબ્લેમ થતો હોય પણ આપણે રડો કે આપણે કોઈની સાથે વાત નહીં કરી શકો, બીકોઝ કોઈની સાથે વાત કરવા જાવ તો કે મને એમ્બેરેસિંગ લાગે એના. ઓકે, પછી એમાંથી ઇન્ટરેસ્ટ તમને નહીં હોય, ઇન્ટરેસ્ટ બહાર નહીં જવાનું, ઘરમાં બેસી રહેવાનું, વોક કરવા ના જવાનું, એક્સક્યુઝસ લે અમારે આ જોવું છે, મારે ક્રિકેટ જોઈ છે, IPL આવે છે, ફૂટબોલ આવે છે, યુ નો, બટ દેટ ઇઝ જસ્ટ તમારી એક્સક્યુઝસ જોઈ કે દેટ્સ લેક ઓફ ઇન્ટરેસ્ટ. આઈડિએશન ઓફ સેલ્ફ હાર્મ, એનો મિનિંગ કે તમે વધારે ટેબ્લેટ ખાઈ જાઓ, વધારે આલ્કોહોલ પીઓ, એ તમે જાતે તમારું નુક્સ કરે બોડીમાં બધી જાતનું. અને સુઇસાઇડલ થોટ્સ, એમાં વિચાર કરવાનો કે તમે છેલ્લી 2 વીકમાં એવો વિચાર કર્યો છે કે હું એ નહીં હોય તો રાઈટ આ જિંદગીમાં, ઓ તમે પ્લાન કર્યું હોય કંઈ એવા થોટ્સ આવતા હોય તો તમારે અર્જન્ટલી તમારા ડોક્ટર સાથે કે કોઈ ફેમિલી મેમ્બર સાથે વાત કરવાની, બીકોઝ એ બધાની ટ્રીટમેન્ટ હોય છે અને સારી ટ્રીટમેન્ટ હોય છે. ઓકે, બધા માણસોને થાય આવા થોટ્સ, બટ સમ માણસને એવા થાય કે દે એક્ટ ઓન ઇટ. સો વોટ આર ધી ઇશ્યુ, બીજું શું હોય? ઓકે, એ લોકો જ્યારે ડિપ્રેશન થાય તો માણસો એમ કે હા છે મને ડિપ્રેશન, પણ જિંદગી હું આઈ એમ લિવિંગ વિથ ઇટ, એટલે કોઈને વરીસ કરવાની કાંઈ જરૂર નથી. બીજાને વરીસ કરવું, વાઈફને વરીસ કરવું, ચિલ્ડ્રનને વરી કરવું, ડોક્ટરને વરી કરવું, એ બીજાનો પ્રોબ્લેમ થાય. એટલે મેં બીજાને કોઈને વરીઝ જ નથી કરવી. એમ્બેરેસ્ડ એટલે તમને વાત કરવાની બહુ ડિફિકલ્ટી પડે માણસો સાથે. ડોક્ટર સાથે વાત કરી શકો રૂમમાં, પણ ઘરમાં કોઈની સાથે વાત કરતા હોય અને છાતી ઉપરથી ઓછું કરી નાખો કે મને ડિપ્રેશન થાય છે કે વરીઝ થાય છે, ઓટોમેટિકલી તમને 50% સારું થઈ જશે. અને આપણી કમ્યુનિટીમાં બીજું છે કે કોઈને મેન્ટલ હેલ્થની વાત કરશે એટલે ઇટ્સ નેગેટિવ. યુ નો, છોકરાને લગ્ન નહીં કરવાના, છોકરીને લગ્ન કરવાના, આ ફેમિલીમાં મેન્ટલ હેલ્થ છે. એ ભાઈ બહેનો, એવી મેન્ટલ હેલ્થ હોય છે કે તમે એવી રીતના તમે ઢાંકી દેવો, એનો ઇટ્સ નોટ ગુડ. ઓલરાઈટ, એટલે આપણે કમ્યુનિટીમાં વાત કરીએ મેન્ટલ હેલ્થ, એટલે ફ્રેન્ડ્સ લોકો સાથે બેઠા હોય, બારે ડિનર માટે ગયા હોય, ઇટ્સ ઇમ્પોર્ટન્ટ બીકોઝ દેટ સોશિયલાઇઝિંગ. એમાં તમે તમારા ફ્રેન્ડ્સ લોકો સાથે વાત કરો તો તમારું ડિપ્રેશન ઓછું થાય. ઘણા માણસો એમ કે હું કોઈની સાથે ડિપ્રેશન કે વરીઝની વાત કરું તો એમાં લાગશે કે હું બહુ વીક છું. It's, you know, and there's no one to talk to, કોઈની સાથે વાત જ નહીં કરી શકું. But you see, it's okay to talk to someone sometimes, and sometimes ના વાત કરવી તો નહીં કરી શકો, but it's all the time તમે ક્વાયટ રહેતા હોય ને કોઈની સાથે ના વાત કરો અને વિડ્રો થઈ જાઓ ઘરમાં, ને કોઈની સાથે રિલેટિવ સાથે ની વાત કરો. અને આ અત્યારે ઘણી સરખી ના તમે વિડીયો કોલ કરી શકો, વોટ્સએપ કોલ કરી શકો, ટેક્સ્ટ કરી શકો, ફોન પિકઅપ કર, મચ ઇઝીયર. આ કન્ટ્રીમાં હું 1968માં આવ્યો તો ત્યાર કરતા અત્યારે ઇટ્સ મચ બેટર ટુ કમ્યુનિકેટ. ત્યારે તો આપણો ફોન હતો અને અનલેસ કોઈના ઘરે જાઓ ત્યારે મળતા નહીં, પણ અત્યારે તો ઇઝીલી, વેરી ઇઝી ટુ કમ્યુનિકેટ. એટલે મેન્ટલ હેલ્થ કેન બી ટ્રીટેડ વેરી વેલ. અત્યારે ઘણીક વાર માણસોને કમ્પ્લીટ વરીઝ થાય. It could be worries about health. ગઈકાલે લઈ ગઈ કે માણસને જોયો તો એને છાતીમાં દુખતું હતું, ને છાતીમાં દુખતું હતું તો હોસ્પિટલમાં ગયા, નોર્ફી પાર્કમાં ચેક કર્યું, ECG કર્યા, લોહીના ટેસ્ટ કર્યા, પણ પ્રોબ્લેમ છે એ છાતીનો નતો પ્રોબ્લેમ. પણ એ લોકોને ગભરામણ એટલી થાય કે છાતીમાં એ દુખી જાય. એટલે હાર્ટનો પ્રોબ્લેમ નહીં હતો, પ્રોબ્લેમ હતો કે માઇન્ડમાં પ્રોબ્લેમ. સો તમે ઘણી વાર માઇન્ડમાં પ્રોબ્લેમ થાય તો ઘૂંટા દુખે, માથા દુખે, આંખ દુખે, છાતી દુખે, શ્વાસ વધારે ચડે, એ બધા ફિલિંગ્સ થાય. એટલે તમે ડોક્ટર સાથે વાત કરો તો ડોક્ટર તમને પારખી શકે કે હા આ હાર્ટ છે. ઓકે, હું તમને કહું છું 100% we can't get it right, but we are nearly there. Okay, we can get it. All right. વાત કરી આપણે કે ફ્રેન્ડ્સ ને ફેમિલી સાથે વાત નહીં કરો, કમ્યુનિકેશન ના કરો, એ પણ સાઇન ઓફ ડિપ્રેશન. ડિફિકલ્ટી કોન્સન્ટ્રેટિંગ, એનો મિનિંગ કે તમે બુક લઈને વાંચવા બેઠા હોય તો બુક નહીં વંચાય, પેપર નહીં વંચાય,
ટેલિવિઝનમાં પ્રોગ્રામ જોતા હોય, ન્યૂઝ જોતા હોય તો તમારી માઇન્ડ ક્યાંક બીજે ત્યાં જતી હોય. એક બેને અર્લિયર પૂછ્યું તો કે એના હસબન્ડ થાક લાગે છે. ના ઘણી વાર ઓલ ધ ટાઈમ થાક લાગતી હોય ને થાકમાં કંઈ નહીં કરવું હોય એ પણ ડિપ્રેશન ને વરીઝ ના ઘણી વાર સાઈન. થાક હાર્ટનો પ્રોબ્લેમ હોય તોય થાય, આર્થરાઇટિસ હોય તોય થાય, બોડીમાં અનિમિયા હોય તોય થાય. પણ એ છે ને તમે ડોક્ટર સાથે વાત કરો, ડોક્ટર તમારી પાસે હિસ્ટ્રી લે, પૂછે ક્વેશ્ચન્સ, આવા હું તમને કહું છું એ પૂછે તો એમાંથી ખબર પડશે કે તમને હા થાક લાગે છે, આ છાતીના લીધે થાક લાગે, શ્વાસ કે હાર્ટ ફેલિયર છે કે લંગ ફેલિયર છે, એમાંથી એ ખબર પડે. પણ મોસ્ટ ઓફ ધ ટાઈમ મારી પાસે માણસો આવે કે થાક લાગે, બ્લડ ટેસ્ટ બધું ECG, બ્લડ ટેસ્ટ, ચેસ્ટ એક્સ-રે, 95% ઓફ ધ ટાઈમ ઇટ્સ નોર્મલ અમે કરીએ જસ્ટ ટુ તમને રિઅશ્યોરન્સ માટે કરીએ. ઓકે, એટલે ઘણી વાર છે ને આ ફિઝિકલ સિમ્ટમ્સ કેવું છું, છાતીમાં શ્વાસ લાગે, માથું દુખે, છાતીમાં દુખે. ના ઘણા પ્રોબ્લેમ માણસોને એવા થાય છે કે કામ પર સ્ટ્રેસ હોય, બારેથી સ્ટ્રેસ હોય, મનીઝની વરીઝ હોય, તે લોકો છે ને ગુસ્સો બહુ ચડે. ગુસ્સો ચડે તો હોપફુલી કોઈને વાઇફ લોકોને માણસોએ કોઈ ઠાબટ કેવું કંઈ નહીં માર્યું હોય, બીકોઝ આ કન્ટ્રીમાં નિયમ છે કે તમે એવું કરો તો તમને જેલમાં બેસાડી દે. ઓલરાઇટ, સો એંગર થતી હોય ને તમે ગ્લાસ તોડી નાખો, કઈ ભીતમાં પંચ કરો, તમને એવું થતું હોય કે તમારી પાસે બહુ એંગર છે, કોઈ ફેમિલીમાં ડોક્ટર સાથે વાત કરો તો એ તમને એંગર મેનેજમેન્ટ, એંગર ગુસ્સોની એવી પણ ટ્રીટમેન્ટ કરી શકે. ડ્રગ્સ નહીં, દવાથી નહીં, પણ કોઈની સાથે વાત કરી છે. આલ્કોહોલની તો વાત કહી દઈએ આપણે. ઘણા માણસો કામ કરે તો એટલું કામ કરે કે સવારના યુઝલી મેઇન પ્રોબ્લેમ ઇઝ આ પ્રોફેશનલ માણસો હોય ત્યારે, સ્પેશલી લોયર્સ અને એકાઉન્ટન્ટ્સ, એ લોકો જ્યારે હોય તો સવારના 7 વાગે કામ કરે અને સાંજના 10 વાગ્યા સુધી કામ કરે અને લાઈફ કંઈ હોય નહીં. એવું જો તમે કામ કરતા હોય ઓબ્સેસિવલી ઓલ ધ ટાઈમ, એના લીધે તમારું મૂડ જતું રહે, સ્લીપના પ્રોબ્લેમ થાય અને ઘણીક વાર એવું થાય કે દે માઇટ ઇવન સ્ટાર્ટ ગેમ્બલિંગ. ગેમ્બલિંગ એટલે જુગાર રમે. હોર્સીસ, વોક માટે જાઓ તો વિલિયમ હિલમાં જઈને 5 પાઉન્ડ અહીંયા નાખે, 10 પાઉન્ડ, એટલે એમાંથી બધા સ્ટ્રેસ થાય, પૈસા ના વિન થાય એનાથી ઉપરથી વધારે સ્ટ્રેસ થાય. અને ઘણા માણસો ડ્રગ્સ લે. Usually it's old people only drugs most people, old people older, over the age of 50 or 60 is alcohol and cigarettes. But અત્યારે ઘણા ડ્રગ્સ લે છે આપણા પ્રોફેશનલ માણસો, ઇવન ગુજરાતી માણસો, things like cocaine, right? એનાથી છાતી દુખે. So they are becoming more and more common. એટલે ઓવરઓલ અત્યારે 8 માણસો આ મીટિંગમાં, એમાંથી એક જણને તો કઈ મેન્ટલ હેલ્થ જેવો પ્રોબ્લેમ હશે. ઓકે, અને 25% 20% એ ડોક્ટર પાસે ગયા હશે કે સાયકિયાટ્રિક નર્સ, એ લોકોએ કીધું હશે કે હા તમને છે. ઓકે, અને 75% ઓફ રજિસ્ટર્ડ સુઇસાઇડ આપઘાત કરે in 2020 were for men. All right, it's quite a high rate, and especially young men. તમારા ફેમિલીમાં હોય યંગ માણસો, તમારા ચિલ્ડ્રન, અને એ લોકો વરીસ કરતા હોય, લિસન ટુ ધેમ. એટલે તમે એકવાર પૂછો તમને ઓરાઇટ છો, તમને કહેશે ઓરાઇટ. તમારે એ સવાલ પાછો ડિફરન્ટ ટાઈપમાં પૂછો, ઓરાઇટ છો તો કેવી રીતના ઓરાઇટ છો. ઓકે, બીકોઝ ઓરાઇટ એકવાર તમને માણસો મને પૂછે ઓરાઇટ છો તો કે હા ઓકે, એનો નેક્સ્ટ ક્વેશ્ચન માણસો નહીં પૂછે. બટ યુ મસ્ટ આસ્ક ધ ક્વેશ્ચન 2 or 3 times ઇન ધ સેમ થિંગ કે છે કઈ બીમારી, તમને કઈ પ્રોબ્લેમ છે, નથી પ્રોબ્લેમ. એટલે કંઈ પણ પ્રોબ્લેમ નથી, કામનો પ્રોબ્લેમ નથી, ઘરનો પ્રોબ્લેમ નથી, ગાડીનો પ્રોબ્લેમ નથી. એમાંથી આસ્તે આસ્તે તમે પૂછો તો ઇવેન્ચ્યુઅલી તમને ખબર પડશે કે શું પ્રોબ્લેમ થાય. ઓકે, મેન્ટલ હેલ્થ એ છે. કોઈને પૂછવું છે કઈ ક્વેશ્ચન્સ એમાં? હેલો, કોઈનો રેડિયો ચાલે છે? હેલો, મ્યુટ કરતો છે. That's right. કોઈને ક્વેશ્ચન પૂછવો છે કઈ મેન્ટલ હેલ્થ નો? મગજની બીમારી? આ તો સરી સિમ્પલ મેન્ટલ હેલ્થ. બીજા મેન્ટલ હેલ્થ હોય છે. કોઈને માણસને બેઠા હોય તો ટેલિવિઝનમાં ઓલી હોય છે મિશેલ હુસૈન કે મારી સાથે વાત કરે છે, બેઠા બેઠા અવાજ સાંભળી શકે કાનમાં કોઈ બોલતું હોય.
નાકમાં સ્મેલ આવે, કે દેખાય, એ પણ જુદી જાતના બીમારી હોય, પણ એ બહુ સ્પેશિયલાઇઝ બીમારી હોય, સ્કિઝોફ્રેનિયા એની. Okay, should we move on? Yes, yeah, that's fine. Okay, heart disease. હાર્ટ ડિઝીઝ થાય માણસોને વધારે થાય લેડીઝ કરતા, પણ લેડીઝને થાય તો ઘણીક વાર ડાયગ્નોઝ ના કરી શકે. યુઝલી લેડીઝ લોકો માણસ જેવી તબિયત ના હોય. લેડીઝ સિગરેટ નહીં પીતી હોય, લેડીઝ કોઈ પીએ લેડીઝ, પણ એટલી બધી નહીં, માણસ વધારે પીએ. માણસોને વધારે બ્લડ પ્રેશર થાય. ઓકે, ના લેડીઝ લોકોને હાર્ટ ડિઝીઝ થાય તો ઘણીક વાર ચક્કર આવે, પડી જાઓ, ઉલટી થાય, બેભાન થઈ જાઓ, એ પણ હાર્ટ એટેકના સિમ્ટમ્સ હોય ઘણીક વાર. એટલે ડોક્ટર પાસે ચેક કરવા પડે. માણસોને વધારે હાર્ટના સિમ્ટમ્સ થાય, એટલે કે છાતીમાં દુખશે, ચાલો ત્યારે શ્વાસ ચડશે, ચાલો ત્યારે છાતીમાં વચમાં એટલું દુખે અહીંયા છાતીની બ્રેસ્ટ બોનની પાછળ કે તમારે ઊભું રહેવા પડે. એવા સિમ્ટમ્સ થતા હોય ચાલતા હોય ત્યારે, એને શ્વાસ ચડતા હોય ને ઠાક લાગે, એ ડોક્ટર પાસે ચેક કરવા જવા પડે. એ બ્લડ પ્રેશરના એ પ્રોબ્લેમ હોય. માણસો મારી પાસે આવે ને એમ કહે છે કે મારું માથું એટલું બધું દુખે છે, ડોક્ટર બ્લડ પ્રેશર ચેક કરો. મને ખબર જ પડી જાય કે બ્લડ પ્રેશરનો પ્રોબ્લેમ નહીં હોય. બ્લડ પ્રેશર એક માણસ 1000 કે 10,000માં કોઈને માથું દુખશે, તો બ્લડ પ્રેશરથી માથું નહીં દુખે. બ્લડ પ્રેશર કમ્પ્લીટલી સાયલન્ટ હોય. એનો મીનિંગ સાયલન્ટ એટલે જ્યાં સુધી તમને હાર્ટ એટેક નહીં થાય કે સ્ટ્રોક ના લાગે ત્યાં સુધી બ્લડ પ્રેશર તમને ખબર નહીં પડે. ઓકે, ના ઘણા માણસો આપણે અહીંયા હોય છે ઓવર ધી એજ ઓફ 50-60 અને બ્લડ પ્રેશરની લેડીઝ હોય બ્લડ પ્રેશરની ટ્રીટમેન્ટ ઉપર, તો તમારી પાસે મશીન તમે લઈ શકો, 25 પાઉન્ડનું મળે અહીંયા એમેઝોનમાં. You know, and make sure the mark was CE mark at the back. It's about 25-30 pounds almost. And તમારો એમ કરવાનું બ્લડ પ્રેશર 130 ને 80, ઉપરનો નંબર 130 હોવો જોઈએ, નીચેનો નંબર 80 હોવો જોઈએ. અને તમારે બેઠા હોય તો એકવાર બ્લડ પ્રેશર લેવો, 2 વાર લેવો અને 3 વાર લેવાનું બેઠા હોય ત્યારે. અને જે લોએસ્ટ હોય તે પેપર ઉપર લખી રાખવાનું. અને અનલેસ તમને હાઈ બ્લડ પ્રેશર હોય 160, 180, 200, over 100, દરરોજ બ્લડ પ્રેશર માપવાનું નથી કહેતો તમને. ઓકે, મહિનામાં 1 કે 2 વાર કરો તોય ઓલરાઈટ. પછી બ્લડ પ્રેશર ટ્રીટમેન્ટ કરતા હોય તો વીકમાં 1 વાર કરે તોય ચાલે. ઓકે, અનલેસ તમારું બ્લડ પ્રેશર બહુ હોય. સમજ પડે? ઓકે, એન્જાઇના તમને છાતીમાં દુખે, ચાલો ત્યારે છાતીમાં અહીંયા વચમાં ટાઈટ થઈ જાય. એટલું ટાઈટ થાય તમે ચાલી જ નહીં શકો. ઘણા માણસો જુવાનિયા માણસનો એ થાય છે આવું, એટલે એક્સરસાઇઝ બાઇક ઉપર હોય કે ટ્રેડમિલ ઉપર હોય, છાતીમાં દુખે છે, લેટ મી ડુ ફાસ્ટ, એ કન્ટિન્યુ કરશે તો એના ઉપરથી એ લોકોને હાર્ટ એટેક થશે. હાર્ટ એટેક થશે એટલે એટલો છાતીમાં દુખશે કે 999 ને બોલાવવા પડશે. ઓકે, તમને ઓલરેડી હાર્ટ ડિઝીઝ થયો હોય અને કદાચ 75 મિલીગ્રામ એસ્પિરિન ખાતા હોય, ઓલરાઈટ, અને તમને પંપ આપ્યો હોય જીપ નીચે નાખવાનો, તો તમારે છાતીમાં એટલું 5 મિનિટ સુધી દુખે તો 300 મિલીગ્રામની એસ્પિરિન ચાવીને ખાવાની, ગળવાની નહીં, ચાવવાની મોઢામાં. અને જીપ નીચે આ GTN નો પંપ તમને ડોક્ટરે આપ્યો હશે એ લગાવવાનો. ઓકે, તો એક 300 મિલીગ્રામની એસ્પિરિન અથવા તો 75 મિલીગ્રામની હોય તો 4 ખાજો ચાવી. એટલે તમે હાર્ટ પ્રોબ્લેમ હોય તો તમારે વોલેટમાં રાખવા જ પડે એટલી એસ્પિરિન, અને ઓલો પંપ ખિસ્સામાં રાખવાનો. 10 મિનિટ સુધી છાતીમાં હજુ દુખતું હોય, then you must call 999 બ્લુ લાઇટ. 18 મિનિટમાં આવવું જોઈએ, પણ અત્યારે તમને ખબર છે ડિફિકલ્ટી એ પણ બહુ છે. સ્ટ્રોક, અત્યારે હું ફોન અત્યારે સ્ટાર્ટ કર્યું, પેલા એક ફ્રેન્ડનો અત્યારે આવ્યો કોલ ડાર્લિંગટનથી, અને નેબરને ગઈકાલે ફાઇન રીતે 65 કે 66 યર્સની ઉંમર છે, ફાઇન રીતે બેઠા હતા, ખાતા હતા, પણ આજે એની સ્પીચ એટલે બોલાય નહીં સરખું. એકને એક જ ક્વેશ્ચન પૂછ્યા રાખે, સરખું ચલાતું નહોતું. તો મને કહે કે શું કરું? મેં કીધું સીધા હોસ્પિટલમાં જાઓ અત્યારે. એટલે પેલા કઈ ડાર્લિંગટન મેમોરિયલ હોસ્પિટલમાં લઈ ગયા છે અત્યારે માણસને. સો સ્ટ્રોક ઇઝી એ પારખી શકો ઓર ડિફિકલ્ટી લાગે. ઓકે, તો 2 જાતના સ્ટ્રોક્સ હોય છે. એક સ્ટ્રોક લાગે અને એક જ સાઈડ આખો રાઈટ હેન્ડ સાઈડ કે લેફ્ટ હેન્ડ સાઈડ, ડિપેન્ડ બ્રેનમાં કઈ બાજુ તમને સ્ટ્રોક લાગ્યો. એમાં
either લોહી નહીં જાય or અંદર બ્લીડિંગ થાય, બ્રેનમાં લોહી નીકળે. એ જાતનો સ્ટ્રોક હોય જરાક સિરિયસ હોય. એનો મિનિંગ કે એક સાઈડ તમારું બ્લોક થઈ જાય, હાથ નહીં ચાલી શકો, તમારો ફેસ પડી જાઓ, પગ નહીં ચાલે, સાવ જૂઠું થઈ જાઓ. અને અનલેસ તમે સ્ટ્રેટ હોસ્પિટલમાં જાઓ અને જો લોહીનો સ્ટ્રોક થાય તો ઇટ્સ ફિનિશ્ડ, ઇટ વોન્ટ ઇમ્પ્રુવ. પણ અંદર ક્લોટ લાગ્યો હોય અને તમે રાઈટ હોસ્પિટલમાં જાઓ, અમારા લોકલી અહીંયા હોસ્પિટલમાં 4 કે 5 છે લંડનમાં, તો તમને એ લોકોને લાગે તો એ લોકો તરત સ્કેન કરશો હેડના અને અંદર ઇન્જેક્શન મારશે તો ક્લોટ એટલે લોહી જામી ગયું હોય તે તરત લોહી તાવી નાખે, એટલે તમને સ્ટ્રોક નહીં લાગે. ઓકે, એ મોટા સ્ટ્રોક ગણાય. બીજી જાતના સ્ટ્રોક આવે એને કહે છે TIA, ટ્રાન્ઝિયન્ટ ઇસ્કેમિક અટેક. એટલે જરાક સ્ટ્રોક લાગે પણ 24 કલાકમાં સારું થઈ જાય. એ ટ્રાન્ઝિયન્ટ અટેક થાય તમને 24 કલાક સુધી લાગશે કે મગજ નહીં સરખું ચાલે, ભૂલી જાઓ, પિશાબ થઈ જાય, પડીએ જાઓ અને ખબર ના પડે કે શું કરો છો ને શું નથી કરતા. તમારા ઘરમાં હોય તો માણસો એ લોકો રેકોગ્નાઇઝ કરતા હોય, વાઇફને તમે રેકોગ્નાઇઝ નહીં કરી શકશો. તમારા ડોગ કે કેટ હોય એનું નામ ભૂલી જાય, પોતાના ફ્રેન્ડ લોકોનું નામ ભૂલી જાય, ફેમિલીનું નામ ભૂલી જાય. તો એ જરાક માઇનર સ્ટ્રોક હોય. બીજું તો ઓરાય પણ 24 કલાકમાં સારું થાય. પણ એવું જો સ્ટ્રોક લાગે, ટ્રાન્ઝિયન્ટ સ્ટ્રોક, એ પણ એસ્પ્રિનથી ટ્રીટ કરે પહેલા અને બીજી દવા આપી શકે કન્ટિન્યુઅસલી ફોર લાઈફ. એનો પણ સ્કેન કરવા પડે અને બીજા બ્લડ ટેસ્ટ અને ECG ને એવું કરવા પડે. બીકોઝ ઘણીક વાર હાર્ટની પલ્સ થાય ને અહીંયા આપણે રિસ્ટમાં માપીએ, રેગ્યુલરલી જતો હોય એમાં કાંઈ નહીં થાય, પણ બહુ ઇરેગ્યુલર થઈ જાય એનો લોહી હાર્ટમાંથી નહીં નીકળી શકે. તો હાર્ટમાંથી લોહી નહીં નીકળે તો એમાં લોહી જામી જાય, તો એનો જરાક ક્લોટ નીકળે એનાથી સ્ટ્રોક થાય. ટેલિવિઝન ઉપર તમે જોયું હશે આ ફાસ્ટ, FAST. ફાસ્ટ એટલે ફેસ તમારે જોવાનો. તમારે સ્માઇલ કરતા એક સાઈડે સ્માઇલ જતી રહે એટલે આમ ડ્રુપ થઈ જાય ફેસ. એનો મિનિંગ કઈ થાય છે, હાથમાં વીકનેસ થાય છે, સ્પીચ તમારી શું કે તોતરાઈ જાય, સ્પીચ બોલતા બોલતા થાય. અને ટી એટલે ટાઈમ, એટલે 999 ને ખોલજો. મારો એક ફ્રેન્ડ જીપી ફ્રેન્ડ છે અહીંયા હેરોમાં જ છે, એ ડોક્ટર સાથે મીટિંગમાં હતો 2 વર્ષ પહેલા કોવિડમાં. એને મીટિંગમાં સ્ટ્રોક લાગ્યો હતો, પણ 7 ડોક્ટરે નતો રેકોગ્નાઇઝ કર્યો કે એને સ્ટ્રોક લાગ્યો. સો તમને લાગે કે આ માણસ નોર્મલ નથી, કંઈ થાય છે, કોલ ધ 999 and try and get it sorted out. 999 નો બહુ ટાઈમ લાગે તો તમને ઓલી વ્યવસ્થિતા હોય ગાડી કે ટેક્સીમાં તો ત્યાં હોસ્પિટલમાં જઈ શકો. Alright, so that's sort of strokes. Okay, any question અત્યારે દીપકભાઈ? Anyone? Okay, let's move on to alcohol. Okay, now alcohol, હવે તમને ડોક્ટર પાસે જાઓ અને ડોક્ટર તમને ક્વેશ્ચન પૂછશે કે ફેમિલીમાં કોઈને બીમારી છે, કેટલી બીડી પીવો છો, તો આલ્કોહોલ તમને પૂછશે કે કેટલું પીવો છો તમે. તો અડધું pint is 1 unit, half a pint. Okay, now વાઇન ગ્લાસ છે, 2 જાતના વાઇન ગ્લાસ આવે, 125 and 175. Okay, નાનો ગ્લાસ વાઇનનો 175, 125, એ 1 યુનિટ. સ્ટ્રોંગ બિયર હોય પેલા પબમાં જતા હોય તો લખેલું હશે કે 4% છે, 6.5%. સ્ટ્રોંગ બિયર is sometimes a little bit more units, તો લખ્યું છે કે 2 units છે. Alright, સ્ટ્રોંગ બિયર 6.5%. લાસ્ટ ટાઈમ ઇન્ડિયા ગયો તો ત્યાં નવસારી આગળ પીધી હતી બિયર, એ લોકો 8% ની બોટલ છે, 8%. આપણાથી ગ્લાસે નહીં પીવે, એટલો સ્ટ્રોંગ. વાઇનની બોટલ પીવો તો ઇટ્સ 9 યુનિટ. એટલે બતાવ્યા છે બધા યુનિટ્સ. નાવ ધ ટ્રબલ ઇઝ, તમે આટલું મેં તમને કીધું કે વીકમાં તમે 14 યુનિટ પી શકો, પણ ઘણી પાસે આજે પાર્ટીમાં ગયા અને ફ્રેન્ડ લોકો સાથે 6-7 ગ્લાસ વાઇન ના પીધા. અત્યારે તમે ડ્રાઇવિંગ ના કરો, ઓકે, પણ કાલે સવારના પણ તમારો આલ્કોહોલ વધારે હોય તો તમે ડ્રાઇવિંગ કરવાનો એક્સિડન્ટ થાય ને, બ્રેથલાઇઝ કરે, યુ કેન સ્ટીલ લૂઝ યોર લાયસન્સ. ઘણા જુવાનિયા માણસો પાર્ટીમાં જાય છે શનિ રવિ અને બહુ પીધું હોય તો નેક્સ્ટ ટાઈમ ડ્રાઇવિંગ કરો મોર્નિંગમાં તો આલ્કોહોલ વધી જાય. ઓકે, સો કેરફુલ અબાઉટ આલ્કોહોલ. એનાથી પછી બીજા પ્રોબ્લેમ થાય.
obviously drink driving is a problem. પડી જાઓ તો તમારી ઇન્જરીઝ થશે. જેમ તમારી ઉંમર વધારે થાય ને પડી જાઓ તો તમારા હિપનો ફ્રેક્ચર થાઓ અને તમારી 80 વર્ષની ઉંમર થઈને પછી તો હિપનો ફ્રેક્ચર થયો, it's unlikely કે તમે ઘરે પાછા આવશો. you'll probably end up in a nursing home અને લાકડી ને કતોલી વોકિંગ સ્ટિક કે એવું કંઈ કરવા પડશે. So alcohol has other problems. Alcohol also has a problem with the rest of the family. Okay, so it may not say your children, your wife, your grandchildren, everyone can be affected by alcohol and your behavior. So my believer can not shushna. Okay, so everyone has so alcohol has an effect on everyone. Now તમે જુવાન માણસ હોય, તમારા children, 25, 30 બહુ પીતા હોય, young children હોય, તો social services ને ખબર પડે કે આ માણસો બી પીએ છે કે ડ્રગ્સ ખાય છે, એ children are at risk. children ને લઈ લે લોકો હોસ્પિટલ social services વાળા. So it's a big problem, alcohol, our country. Okay. ઘણી વાર પ્રોબ્લેમ માણસો આવે તો કે લોકોના વાળ ઓછા થઈ જાય છે. Okay. So number one, ઉપર જો લેફ્ટ હેન્ડ સાઈડમાં ઉપર નોર્મલ હેર, પણ અહીંયાથી જરાક સ્ટાર્ટ થાય પછી વધારે થાય અને તમે જોવો એના પેટર્ન્સ આવી રીતના થાય. આવી રીતના જો હેર આસ્તે આસ્તે લોસ થતો હોય એનો મીનિંગ કે આ માણસો તમારા હોર્મોન્સના લીધે થાય. ઇટ્સ કોલ્ડ મેલ પેટર્ન બોલ્ડનેસ. Usually, unless તમારો વેઇન રૂની જેવા પૈસા છે કે ધોની જેટલા પૈસા છે 30 million, the hair transplant is the only option. Otherwise, I'm afraid there is no option. Some people can wear a wig or whatever, but there's no treatment for this. Okay, it's a male pattern baldness. Happens to all of us, as you can see. આ જુદું હોય છે. આ ઘણી વાર જરા જગ્યા આગળથી વાળ જતા રહી, લેડીઝ લોકોને થાય આવું. ઓકે, લેડીઝ લોકોને થાય. એનું નામ છે એલોપેશિયા. એલોપેશિયાના ઘણા રીઝન્સ હોય છે. સ્ટ્રેસ હોય છે, બોડીમાં કંઈ ઓછું હોય, પણ આવું જો તમને બહુ થતું હોય, વાળ જતા રહ્યા હોય પેચીસમાં, તો તમારા ડોક્ટર છે ને આઈડિયલી તે લોકો છે ને સ્કિનના ડોક્ટર પાસે મોકલવા પડે. બિકોઝ આ સ્કિનની નીચે એ લોકો સ્ટેરોઇડનો ઇન્જેક્શન મારી શકે અને ઉપર સ્ટ્રોંગ સ્ટેરોઇડ ઘસવા માટે આપી શકે, તો કદાચ વાળ આવી જાય પાછા. સ્પેશિયલી તમે જો અથાડું અહીંયા વચમાં લાલ હોય ને નથી થતું મોટું, પણ એમાં એવું હોય ને વચમાં સ્પોટ્સ દેખાતા હોય તો ઇન્જેક્શન ને તો સ્ટેરોઇડ ક્રીમથી વાળ આવી જાય. પણ આવી જાતનો પેટર્ન હોય તો વાળ નહીં આવશે. It's just the way life is. Okay, and nothing to do with stress either. Okay, prostate cancer. આ વાત કેવી હતી પહેલા? પ્રોસ્ટેટ કેન્સર એ થાય છે અને ફેમિલી હિસ્ટ્રીમાં હોય તમારા ફાધર ને, અંકલ ને, મામા ને, the risk is a little bit higher if there's a family history. આપણા એશિયન્સમાં એટલું બધું પ્રોસ્ટેટ કેન્સર નથી, પણ I have seen it. It's much more so in the black people, Afro-Caribbean population. And also in the white population, but it can happen. All right. Now, તમે પૂછો કેવા સિમ્ટમ્સ થાય પ્રોસ્ટેટના? પ્રોસ્ટેટના સિમ્ટમ્સ કે તમારે પિશાબ ફરી વારમાં ઘડી હાથમાં જવા કલાક 2 કલાકે જવા પડે. ના આ સિમ્ટમ્સ બીજી જાતના હોય, ડાયાબિટીસ હોય તેના લીધે થાય, પિશાબમાં ઇન્ફેક્શન હોય તેમાંય થાય. ઓકે, so one problem is તમે પ્રોસ્ટેટનો કેન્સર હોય તો પિશાબ કરવા વધારે જવા પડે. પિશાબ કરવા જાઓ તમે અને ત્યાં સ્ટ્રીમ નીકળે, પિશાબની સ્ટ્રીમ, તો તમે જુવાનિયા હતા તો બીજી સાઈડે બીજા સામેના વોલ ઉપર સુધી એ પહોંચી જાય, પણ આ પાણીની ડ્રીપિંગ થાય સ્લોલી, બહુ વીક ફ્લો બહુ વીક હોય. પાણી તમે નળ ખોલો અને આસ્તેથી ખોલો ને એવું, ફૂલ નળ ખોલો એવું નોર્મલ હોવું જોઈએ, પણ આસ્તે થઈ જાઓ. ઓકે, અને પિશાબ કરો પછી કોઈક વાર તમારા ટ્રાઉઝર્સ ઉપર પિશાબ રહી જાય કે પેન્ટ્સ ઉપર રહી જાય. પિશાબ કરો પછી થોડું લીકેજ થાય, ઓ 5 મિનિટ પછી પાછું જવા પડે. એનું મીનિંગ કે તમને પ્રોસ્ટેટનો પ્રોબ્લેમ છે. કોઈક વાર તમારી સીમન આવે એમાં લોહી હોય, એ પણ પ્રોસ્ટેટનો પ્રોબ્લેમ. તમે પિશાબ કરવા જાઓ અને ત્યાં ઊભા હોય અને 10 મિનિટ સુધી વેઇટ કરવા પડે, અર્જ તો હોય પણ પિશાબ ના આવે, એ પણ પ્રોસ્ટેટનો પ્રોબ્લેમ.
પિશાબમાં લોહી પડતું હોય એના પણ ઘણી જાતના એ પ્રોસ્ટેટનો એ પ્રોબ્લેમ થાય, સ્ટોન્સનો એ પ્રોબ્લેમ થાય, અને પ્રોસ્ટેટ ને બ્લેડરનો કેન્સરનો એ પ્રોબ્લેમ થાય. ઓકે, પિશાબમાં બળે, યુઝલી પિશાબમાં બળે એ બે જાતના પ્રોબ્લેમ થાય. એક એ પ્રોસ્ટેટમાં ઇન્ફેક્શન હોય, પિશાબમાં ઇન્ફેક્શન હોય, તો ઘણીક વાર તમારા ગોળામાં ઇન્ફેક્શન હોય, ટેસ્ટિસમાં ઇન્ફેક્શન હોય. ઓકે, ના ઘણીક વાર રાતના એ ઉઠવા પડે, ઘણી વાર પિશાબ કરવા. નોર્મલી તમને ખબર હશે તમારી પોતાની કેટલી વાર નોર્મલી ઉઠવા પડે, વધી જાય એ પણ પ્રોસ્ટેટનો પ્રોબ્લેમ, ઓલ્સો ડાયાબિટીસનો પ્રોબ્લેમ. ઓકે, ઓર કિડનીનો પ્રોબ્લેમ. તો તમે પહેલા રાતના એક જ વાર ઉઠતા હોય અને સડનલી 2-3 મહિના પછી 3-4 વાર ઉઠવા પડે, તો ઇટ્સ નોટ નોર્મલ. ઓકે, અને લાસ્ટલી તમે સેક્સમાં એ પ્રોબ્લેમ થઈ જાય, તમારે ઇરેક્ટાઇલ ડિસફંક્શન, એટલે penis doesn't get hard. Okay, that's you can get that as well. ના તમારા ગોળાનો ટેસ્ટિસ એટલે ગોળાનો કેન્સર થાય. ના એ ગોળા તમારા ટેસ્ટિસમાં ભારે લાગે, અને તમને ખબર, તમે બાથ લેતા હોય, શાવર લેતા હોય ત્યારે ચેકિંગ કરતા હશે તમે, આવી રીતના ટેસ્ટિસ ક્યાં છે, આવી રીતના ચેક કરો અંદર શાવરમાં, તો તમને ખબર પડે અને કેટલી તમારી નોર્મલ સાઇઝની ટેસ્ટિસ છે. તો બાથ કે શાવરમાં ચેક કરતા હોય, ના લેડીઝ લોકોનું બ્રેસ્ટ ચેક કરે શાવર ને બાથમાં, એ લોકો બ્રેસ્ટ સેલ્ફ એક્ઝામિનેશન કે, માણસનું કહે છે ટેસ્ટિક્યુલર સેલ્ફ એક્ઝામિનેશન. બધા માણસોને કરવું જોઈએ, અને તમારા ચિલ્ડ્રન હોય કે ગ્રેન્ડ ચિલ્ડ્રન શીખવવું જોઈએ. તમારા ગ્રેન્ડ ચિલ્ડ્રનને તમે શીખાવે તો લીવ ઇટ ટુ ધ પેરેન્ટ્સ, ડોન્ટ ડુ ઇટ યોરસેલ્ફ, બીકોઝ અધરવાઇઝ યુ માઇટ ગેટ ઇન્ટુ ટ્રબલ. ઓકે, સો તો ઘણીક વાર ટેસ્ટિસ તમારે હાર્ડ લાગે, વધારે હેવી લાગે, અત્યારે સોફ્ટ હોય એની કરતા હાર્ડ થઈ જાય, એટલે અખરોટ જેવું હાર્ડ થઈ જાય, then you have to get it checked out. ટેસ્ટિક્યુલર એટલે ગોળાના કેન્સર બે ઉંમરમાં થાય, 20 થી 30 ની ઉંમરમાં, 15 થી 30 ની ઉંમરના, અને પછી 60 ની ઉંમરથી વધારે. એ બે ડિફરન્ટ ટાઈપના કેન્સર્સ હોય છે. ઓલરાઈટ, બટ તમને ગોળામાં તમને લાગે કે હેવી થઈ ગયું, મોટું થઈ ગયું, દુખે છે, હાર્ડ થઈ ગયું, ડોક્ટર પાસે ચેક. ટેસ્ટિક્યુલરનો કેન્સર હોય તો બીજી બાજુએ પહોંચી જાય. ઓલરાઈટ, તમને માથામાં એ પહોંચી જાય, બરડામાં એ પહોંચી જાય, ગળામાં એ પહોંચી જાય, અને છાતીમાં એ પહોંચી જાય, એટલે શ્વાસ ચડે ને એવું બધું ચડે. એટલે તમે ટેસ્ટિક્યુલર સેલ્ફ એક્ઝામિનેશન કરજો. ઓકે, તમે કરો ત્યારે શું ગો થ્રુ તમે ટેસ્ટિસમાં, એમાં લમ્પ્સ, તમારી નોર્મલ ટેસ્ટિસ હોય, તમે એક્ઝામિન કરો તો એ સ્મૂથ લાગશે તમને. ઓકે, આટલી નાની એપ્રિકોટ જેટલી નાની સાઇઝમાં હોય છે. ઓકે, રાઈટ સાઈડ જરાક નીચું હોય ને લેફ્ટ સાઈડ જરાક ઉપર હોય, ધેટ્સ નોર્મલ. ઓકે, નાઉ ઘણીક વાર તમને ટેસ્ટિસમાં દુખે, ઇટ્સ નોટ નોર્મલ. દુખે ટેસ્ટિસમાં તો ગેટ ઇટ ચેક ટુ ધ ડોક્ટર. ઘણીક વાર તમારા સ્ક્રોટમમાં બહુ હેવીનેસ નાખે, તમને ખબર પડશે કે નોર્મલ નથી. અને ટેસ્ટિકલમાં સોજો, યુઝલી સોજો ઉંમર પછી થાય, ઘણી ઉંમરે થાય, ઇટ્સ ઇન્ફેક્શન. Goda can get big size of a grapefruit. All right. Now usually it needs checking by the doctor. They do Pishabno test. Now infection હોય તો 6 weeks with them antibiotics આપશે. 6 weeks. Not 1 week, 2 weeks, 6 weeks minimum. એનો સ્કેન કરવા પડશે. અને ટેસ્ટિસમાં ઓલ્સો તમને કે બરડામાં દુખે, at the back. Okay, at the back you can get pain in the back. So back pain તમને થાય, it's common back pain. તો back pain તમને persistently થતો, એટલે લોંગ ટર્મ દુખાવે, દવા ખાવો, પેરાસિટામોલ, ન્યુરોફેન, સ્ટીલ દુખતો હોય, you must get it checked, because ત્યાંથી પ્રોસ્ટેટનું કેન્સર પહોંચી જાય, ટેસ્ટિસનું કેન્સર પહોંચી જાય, બોનનું કેન્સર હોય. So back pain has to be taken seriously by the doctor. All right, અને થતું હોય તો get it checked. Now erectile dysfunction, that is માણસો સેક્સ નહીં કરી શકે. Now there are many reasons. All right, first of all, તમને ડાયાબિટીસ થયો હોય, તમને હાર્ટ ડિઝીઝ થયો હોય, ઘણી દવા ખાતા હોય, એ બધું ચેકિંગ કરવા પડે. એટલે તમને ઇરેક્ટાઇલ ડિસફંક્શન થાય તો તમારે જીપી પાસે જઈને વાત કરો. તો જીપી આ બધું તમને ક્વેશ્ચન પૂછે, ડાયાબિટીસ છે, હાર્ટ ડિઝીઝ છે, કઈ વરીઝ છે. અને ઘણીક વાર ઇરેક્ટાઇલ ડિસફંક્શન થાય તો ઉંમરના લીધે થાય. ઓલરાઈટ, સો તમે ડોક્ટર સાથે વાત કરવા પડશે. ડોક્ટર એક્ઝામિન કરી શકશે તમને, ડોક્ટર લોહીના ટેસ્ટ કરી શકશે, અને ડોક્ટરને લાગે કે ધીસ ઇઝ સમથિંગ કે દવાથી સારું થઈ શકે, તે તમને દવા આપશે, વાયાગ્રા ઓર સમથિંગ સિમિલર, અને તમને કહેશે કેવી રીતના લેવાની. અને ઘણીક વાર
આપણા Asian માણસ તો usually ના પાડે. Usually if it's a big problem, then both the husband and wife has to go to something called psychosexual counseling therapist. એ પણ health service માં મળે, but it depends. તમે બે જણ એક જણો નહીં જઈ શકે, બે નહીં જવા પડે. Sexually transmitted disease. Sexually transmitted, તમે સેક્સ કરો અને કોન્ડોમ ના પહેર્યો હોય, છેલ્લે જો નીચે શું લખ્યું છે, ઘરથી બહારે જવા સેક્સ માટે, સ્ટ્રીટ ગર્લ્સ કે તમે થાઈલેન્ડ ફરવા જાઓ કે સિંગાપોર ફરવા જાઓ કે કેમ્બોડિયા ફરવા જાઓ એકલા, તમને લાગે કે મજા કરી લઈએ, કેરફુલ. તમને પિશાબમાં અને સેક્સના ઇન્ફેક્શન લાગે તો પ્રોબ્લેમ થાય. એમાંથી પિશાબમાં પ્રોબ્લેમ થાય, પિશાબમાં બળે, તમારી પીનસમાંથી પસ નીકળે, રસી નીકળે. ઓકે, અને તમને લોંગ ટર્મ ડેમેજ અને શોર્ટ ટર્મ ડેમેજ થાય. જુવાન માણસોને ઇન્ફર્ટિલિટી એટલે બેબીઝ ના થાય. ના તમે વાત સાંભળો, મારી 35-36 years as a GP, I have seen આપણા ગુજરાતી men get HIV, AIDS. Okay, HIV. They don't get to AIDS, but they get HIV because they've done this sort of problem and they give it to their wives, and they have to have tablets all their life. All right. Now there are lots everywhere, but I'm just saying, its prevention is better than if you have to do it. If you don't have to do it, it's better. But if you have to go outside your house, take extra precaution, condom. Okay, let's stop you there. Harish bhai, there's a couple of questions. Yeah, go on. One is how to delay onset of dementia or loss of memory. Yeah, good. Really good question. So I didn't do dementia today because we've talked about it before. So first of all, તમને memory સરખી ના હોય તો તમને easily ખબર પડી જશે. ઓકે, તમને નહીં ખબર પડે કે તમને પણ આવી, પણ તમારા ફેમિલી મેમ્બર્સ, તમારા વાઇફ્સ, હસબન્ડ, ચિલ્ડ્રન, એકને એક સવાલ પૂછ્યા રાખશો તમે. ઓકે, વરીઝ થતી હોય, એન્ઝાયટી થતી હોય, ડિપ્રેશન થતી હોય, અને તમે જીપી પાસે જાઓ તો એ લોકો તમને ક્વેશ્ચન પૂછશે. આ શું વાર છે, કયો દિવસ છે, આ સવારે છે, બપોરના છે, ઉપરના ફ્લોરમાં બેઠે, નીચેના ફ્લોર, તમારા ઘરનું એડ્રેસ શું, ટેલિફોન નંબર શું, પોસ્ટ કોડ શું, એવા 10 ક્વેશ્ચન પૂછશે. એમાંથી તમને જ્યાં 9 થી કે 8 થી ઓછા થાય એનો મીનિંગ ફર્સ્ટ ઓફ ઓલ ડિમેન્શિયા સ્ટાર્ટ થવાનું છે. ઓકે, ના ડિમેન્શિયા સ્ટાર્ટ કરવા દવા વગરની ટ્રીટમેન્ટ ફર્સ્ટ ઓફ ઓલ તમારે ડાયગ્નોઝ કરવા પડે. દવા વગર ટ્રીટમેન્ટ તમે તમારા જૂના ફોટોગ્રાફ્સ જોતા હોય, એલ્બમ્સ હશે, અહીંયા જો એલ્બમ જો મારી સિસ્ટરના વેડિંગ છે 1968 ના ફોટા, એમાં જો ફોટા માણસોને રેકગ્નાઇઝ ના કરી શકું તો there is a problem. ઓકે, અને એ માણસને ડિમેન્શિયા, જૂની મેમરી સારી હોય પણ અત્યારે રિસન્ટલી મેમરી જતી રહે. સો હાઉ કેન યુ ટ્રેન યોર મેમરી? સો સિમ્પલ થિંગ, તમે બુક વાંચો, ઓલા પઝલ્સ કરો, સુડોકુ, વર્ડ ફાઇન્ડિંગ પઝલ, બુક્સમાં આવતા, સમજ પડે? બુક વાંચો, પીપલ સાથે વાત કરો, that improves your memory. Healthy eating improves your memory. All right, so if you're smoking, that will deteriorate your memory. Alcohol will make your alcohol worse. Okay, memory worse, because ek pint તમે પીઓ beer, it my brain na cells હોય millions and millions of billions of cells. Ek pint will destroy 10 lakh cell. 10 lakh. Okay, so to regularly drink the memory jati rahe. So first of all, train your memory. Number 2, do some puzzles, do questions, quiz. All right, go outside, ask questions. You know, gaikale અહીંયા મને વિચાર થઈ ગયો, એકલો જ હતો, ડાયનોસોર મ્યુઝિયમમાં જોવા ગયો હતો, વર્લ્ડનું બિગેસ્ટ ડાયનોસોર. એમાં એ જોયું, પણ એ જોતા જોતા સાથે બધું પથ્થર જોયા, પ્લાન્ટ્સ જોયા, બર્ડ્સ જોયા, અને આપણા માઇન્ડમાં ઇન્ક્વિઝિટિવ રાખતા હોય તો તમારી મેમરી ઓછી થાય. ના તો મેમરી જો વધારે વર્સ થાય, ચાવી ભૂલી જશો, તમને ઘરમાંથી બહાર જશો તો મેં ગેસ બંધ કર્યો કે લાઇટ બંધ કર્યો, પાછળનો દરવાજો બંધ કર્યો છે કે નથી બંધ કર્યો, એ બધા વિચાર આવશે. અને બહુ જો રેગ્યુલરલી થતું હોય, ડોક્ટર પાસે જઈને ચેક કરો, બીકોઝ એ લોકો સ્કેન કરી શકો, તમારા બ્લડ ટેસ્ટ કરી શકો, ચેક કરશે આયર્ન, વિટામિન B12, વિટામિન D, એ બધું નોર્મલ હોય, the doctor can sometimes get the psychiatrist and they can give you memory clinic ma dawa.
and that can reduce it. Doesn't stop dementia, but that can reduce it. Now there are certain types of dementia that my family ma થાય. Okay, the family ma ઘણા ત્યાં હોય, especially at front part of the head. Okay, એ જો dementia થાય તો inherited હોય. એટલે તમને consultant તમને કહેશે neurologist હા inherited છે. But the best way to stop it, exercise your brain, look at photographs, do a bit of reading, understand it. People સાથે વાત કરો, healthy eating and exercise. Stop alcohol, stop cigarettes. That answer the question, whoever asked that? Hi there. Yeah, no, I don't think anybody's asking. So I'll move on to the next question, Harish Bhai. Yeah. In elderly person, if you keep getting headaches every few days, especially on the right hand side and towards the back of the head, what is the reason? What can be done? Okay, persistent headaches, and if it's limited to one side or the other side, yeah, ek side ke biji side mein matha dukta hoy, it could be lots of reasons, right? We discussed anxiety, worries, and depression that can do it. And especially koi tamara friend ke family member ne koi ne brain ma cancer thiyo hoy, tamara headaches vadse tamara. Okay, having got that out of the way, other reasons that can give you persistent headache is migraine. There's something called migraine. Okay, now migraine ma બે phases હોય છે. Blood vessel તમારી જ્યારે બંધ થાય ત્યારે severe માથું દુખશે અને તમને lights આંખમાં flashing થશે, flashing lights આવશે. અને જ્યારે blood vessel open થશે ત્યારે તમને throbbing headache થશે one side, અને એક જ side હોય ઘણીવાર. Okay, so that's a migraine type of headache. Now તમે ડોક્ટર પાસે જશો તો question પૂછશે. Now ઘણીવાર આંખમાં problem હોય ને આંખના બેલેન્સના problem હોય, મસલ આ સાઈડે વીક હોય કે આ સાઈડે સ્ટ્રોંગ હોય અને ચશ્માની જરૂર હોય તો તમારા ઓપ્ટિશિયન તમને આંખની ચેક કરશે અને એની સ્પેશિયલ બેક ઓફ ધી આઈ એ લોકો ઓસીટી સ્કેન કે સ્કેન કરી શકે, અંદર જોઈ શકે કે પાછળ આંખના ગોળાની પાછળ પ્રેશર નથી. તમે વાત સાંભળી હશે ગ્લોકોમા કરીને એના આંખના ટીપા મૂકવા પડે, એના લીધે હેડેક થાય એક સાઈડમાં. તો ઓપ્ટિશિયનનું ચેક કરવા પડે, જીપી પાસે જશે, તમારા બ્લડ પ્રેશર ચેક છે, તમારા બ્લડ ટેસ્ટ કરશે, તમારી પાસે હિસ્ટ્રી લેશે કે મિગ્રેન, અને એનાથી નહીં થાય દવા આપીને નહીં ટ્રીટમેન્ટ થાય તો યુઝલી તમે એ લોકો હોસ્પિટલમાં મોકલે તો એ લોકો હેડનો સ્કેન કરશે, તરત હેડનો સ્કેન ના કરે. Okay, so that's the ultimate thing, to see if there's anything wrong in the head, especially if it's one-sided. ને તમને persistently headache એક જ સાઈડે થતો હોય અને આ બાજુ હેડેક થતો હોય ને આ હાથ જૂઠો થઈ જાય, આ હાથ વીક થઈ જાય, આ સાઈડ ભટકી જાય, ચાલતા ચાલતા ઠોકાઈ લાગે ને આ બાજુ ઠોકાઈ પડી જાય, then there's something going on in the head. પણ બીજા symptoms થાય, પણ ખાલી headaches હોય it's unlikely. But there are brainના tumor, cancerના tumor and non-cancerના tumor થાય, but really બહુ long time થી headache થતા હોય તો સ્કેન કરે તો ખબર પડશે. I hope that answers your question. Yes, thank you. Thank you, Harish Bhai. That was that. So there's no other questions on the chat, but કોઈને પૂછ્યું હોય question Harish Bhai ને તો unmute કરો ને question પૂછો તમે. Yeah, and switch your camera on. હા રે બાબે. હા camera પર મૂકજો. Yeah. Thank you, Dr. Harish Bhai. એક question છે કે એ ભાઈઓ માટે છે કે પુરુષોને પણ મેનોપોઝ થાય? Good question. Really, પુરુષોને મેનોપોઝ ના થાય પણ અમને સિમ્પટમ્સ થાય. ઠીક છે, મેનોપોઝ તમને થાય, સોરી કેમેરા જતા રહ્યો હવે. લેડીઝ લોકોને મેનોપોઝ થાય તો એ લોકોને periods બંધ થઈ જાય કે periods change થઈ જાય, everything becomes less periods, infrequent periods, and eventually stop થાય. But at the same time in a mind ma they can start getting symptoms of depression, anxiety. ઘણી વાર ડોક્ટર તમારી હિસ્ટ્રી ના લેવો તો તમને antidepressants આપશે rather than HRT. Now in men there is no specific hormone like the ladies hormone, કે તમારા પાસે બે hormones હોય છે, estrogens and progestogens. Okay, એ તમારા ઓછા થઈ જાય ત્યારે એ આપવા પડે તો તમારા મેનોપોઝના symptoms સારા થાય. ના પુરુષો લોકને એવા hormones ના હોય, but there is a hormone men માં હોય, testosterone. ઘણી વાર ઓછો લેવલ થાય તો એને બધી આવી સિમ્પટમ્સ થશે, થાક લાગશે,
depression thase, okay, sexual problem thase. So you could say okay, that is the male equivalent, but there is really there is no menopause in the men. But we'd like to think it is because you get menopause, so we want to be the same as well. We want to have menopause. Thank you very much. I had to switch my video off. Hey, who was it? I missed that last bit. I think she just said she needed to switch the video off Okay. because it was playing up. Okay, yeah, it was a bit shaky. Any other questions? Please unmute John. Switch your camera on if you want to ask a question. I'll tell you. Hey, look, and if you don't, I think that it might still be recorded, but if you don't want it recorded, just say and we'll unmute, unrecord it. Yeah. What causes vertigo? Who's that? Dolores Evelyn. Dolores. Vertigo. Oh, sorry, did you hear all my Gujarati presentation? Did you understand it? Yeah. Excellent, brilliant. Understand. Dolores, vertigo, really difficult, all right? So when that patient comes in to see me with dizziness or vertigo, my heart just sinks. I just don't know where to start, all right? So we usually ask the patient, when you get vertigo, do you get the head spinning around, or when you lie down, the room is spinning around, okay? Now, it could be many reasons, okay? It could be high blood pressure, it could be anemia. Most common causes of vertigo people get is after a virus infection, they get something called in the middle ear, your labyrinth, the balance mechanism, it gets inflamed, all right? And for a short time, the vertigo comes, all right? We can either give you tablets, or if the GP is clever enough, he'll teach you some exercises where you have to put your head back, twist your turn, and sit up, all right? Cooksley, Croxley exercises. Now, you have to be taught. I wouldn't suggest you do it by reading a textbook, but you can. So vertigo could be that. Having said that, it's a problem with the ENT. It could be also a problem with your heart. It could be also a problem in neurology, all right, in your brain, or it could be a problem in your arteries in the neck. So it's not an easy one. So that's why when someone comes to me with dizziness, my heart just sinks. I've got to examine not just one system, I've got to examine multiple systems, all right? So it's not that straightforward with vertigo. Now, if you get vertigo with tinnitus and hearing loss on one side, that is serious. Any age, male or female. One-sided hearing loss, एक साइड में તમારું સંભળાવું બંધ થઈ જાય કે નહીં સંભળાય, ચક્કર આવે, અને એક જ સાઈડે થતા હોય એનો સ્કેન કરવા પડે, because આ જે નર્વ જતી હોય ને, કાનની નર્વ, cranial nerve, એમાં સોજો હોય જરા. Not necessarily cancer, but there's a swelling there. So answer your question, Dolores. Thank you. Anyone else? Any other worries? મારો બીજો ક્વેશ્ચન છે મારા હસબન્ડ માટે. એમનું હાર્ટ અત્યારે ફાસ્ટ ચાલે છે, તો એના માટે કોઈ હાર્ટ ફાસ્ટ ચાલે છે. હાર્ટ ફાસ્ટ ચાલતું હોય તેમાં બે જાતના પ્રોબ્લેમ હોય. આવી રીતના ફાસ્ટ જાય, આ નોર્મલ છે, 60 to 80. આ વેરી ફાસ્ટ છે. અને થર્ડ ટાઈપનો હાર્ટ તમને જાણવું હોય, fast or irregular. Somebody? એ તમે આ નાડીમાં પલ્સ કરો, નકર હાર્ટમાં સાંભળો તો ત્રણમાંથી ખબર પડે. જે ઇરેગ્યુલર હોય, આવી રીતના જતો હોય, એ બહુ ખરાબ હોય. એનાથી તમને વર્ટિગો પણ થાય, ટ્રાન્ઝિયન્ટ સ્ટ્રોક પણ થાય, મોટો સ્ટ્રોક પણ થાય, ને હાર્ટ અટેક થાય. અને આંખમાં જાય તો આંખમાં અંધરાય થઈ જાય. તો એવી ઇરેગ્યુલરલી પલ્સ હોય, the doctor has to see you urgently. Well, we've been to the doctor and they've done the ECG and everything, and they give him a digoxin. Yeah, digoxin. Yeah, digoxin. So, heart no rhythm hoy ne, but you have to find out. Now, તમે find out કરો, પણ શું કરવાના find out કરને? But it's the irregular rhythm. ના ઘણી વાર digoxin આપે. Digoxin is a drug which does 4 things to the heart, all right? It increases the force of the heart, increases the excitability, it reduces the heart rate, okay, by digoxin. But જ્યાં તમને આપો digoxin, એને 2 week પછી લોહીનો ટેસ્ટ કરવા પડે.
ઓકે રેવાબેન બ્લડ બે- ટેસ્ટ કરવા માટે નથી બોલાવ્યા પાછા. ના ના જ્યારે સ્ટાર્ટ કરી જે તમને કેવું છે તમને લખી રાખજો. ડોક્ટરે જેને પૂછજો મારું નામ નહીં આપતા એ તો ઝઘડા કરશે મારી સાથે. 2 વીક પછી ડિજોક્સિન નો ટેસ્ટ કરવાનો અને જે દિવસે ડિજોક્સિન નો ટેસ્ટ કરે તે દિવસે દવા પછીથી લેવાની, બ્લડ નો ટેસ્ટ થઈ જાય પછી. ઓકે તો અત્યારે 2 વીક થઈ ગયા અને કાલે સવારના તમારે દવા લેવાની હોય તો લોહીનો ટેસ્ટ કરો પછી ડિજોક્સિન લેજો. બીકોઝ તમારો જે લો લેવલનો ડિજોક્સિન હોય એ વેરી ઇમ્પોર્ટન્ટ. બીકોઝ તમે કદાચ 62